हेलो फ्रेंड्स, वेरी गुड मॉर्निंग। आपणे 11મા ધોરણમાં ચેપ્ટર નંબર 1 બેઝિક કોન્સેપ્ટ્સ ઓફ કેમિસ્ટ્રી કરી રહ્યા છીએ। એમાં આગલા લેક્ચરમાં આપણે તાપમાન, દળ અને વજનનો ફેરફાર, ઘનતા, કદ આ બધી વસ્તુની બેઝિક ડેફિનેશન્સ એમની માપન કઈ રીતે થઈ શકાય એવી બધી ચર્ચાઓ કરી, રાઈટ। તાપમાન છે એમાં કેલ્વિન, ડિગ્રી ફેરનહીટ અને ડિગ્રી સેલ્સિયસ, આ ત્રણેય વસ્તુમાં એકબીજામાં રૂપાંતર કરવા માટે બે સૂત્રો જોયા અને એમની પ્રેક્ટિસ કરવા માટે એક ડીપીપી પણ તમને મળી છે। આઈ હોપ કે તમે બધે સોલ્વ કરી લીધી હશે, એમની આન્સર શીટ છે એ આજે તમને આ લેક્ચરની સાથે મળશે, રાઈટ। હવે આજે નેક્સ્ટ છે માપનમાં અનિશ્ચિતતા, અનસર્ટેનિટી ઇન ધ મેઝરમેન્ટ્સ। માપનમાં અનિશ્ચિતતા એટલે આ એક આમ બહુ ડેપ્થ અને મોટો ટોપિક છે એવું કહી શકાય। આમ બહુ સિમ્પલ છે પણ ટૂંકમાં કોઈ પણ વસ્તુનું માપન કરતા હોય, દાખલા તરીકે આપણને કોઈ સપોઝ રોડનું માપ બનતું હોય તો એ એકવાર માપન કરે તો કંઈક સમથિંગ બનતું હોય, બીજો કોઈ એન્જિનિયર આવીને માપન કરે તો કંઈક થોડોક ફેરફાર આવતો હોય, આપણે ઘર બનતું હોય તો એમાં ઘરના જે જગ્યા છે પ્લોટનું એનું માપન ચાલતું હોય તો એમાં પણ થોડું ઘણું વેરિએશન આવી શકે, તો એમાં નિશ્ચિતતા લાવવી જરૂરી છે। કારણ કે જો થોડું ઘણું વેરિએશન આવે તો એ આગળ જતા મોટા પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે। એવી જ રીતે આપણે કોઈ પણ પ્રયોગ કરતા હોય તો એના જે રીડિંગ્સ લેતા હોય તો એ રીડિંગમાં પણ આપણે ચોક્કસતા, નિશ્ચિતતા હોવી જોઈએ, પણ ઘણી બધી વખત આવું બને કે અનિશ્ચિતતાઓ આવે। એમાં વન બાય વન જોતું જવાનું છે। એમાં પહેલું આપણે જોવાનું છે વૈજ્ઞાનિક સંકેત। હવે વૈજ્ઞાનિક સંકેત છે એ એટલે શું, કઈ રીતે નક્કી થાય, તો કે સામાન્ય રીતે આપણે ઉદાહરણ આપીએ કે 2 ગ્રામ હાઇડ્રોજન વાયુનું દળ, 2 ગ્રામ હાઇડ્રોજન વાયુનું દળ, હાઇડ્રોજન વાયુ એટલે H2 ગેસ, જો ખાસ ખાલી હાઇડ્રોજન નો શબ્દ નો ઉપયોગ કરે તો H કહેવાય, પણ હાઇડ્રોજન વાયુ કહે ને તો H2 કહેવાય। કારણ કે હાઇડ્રોજન વાયુમાં H2 સ્વરૂપે, હાઇડ્રોજન એકલો હોય, હાઇડ્રોજન H2 સ્વરૂપે અસ્તિત્વ ધરાવે, પણ ખાલી હાઇડ્રોજન પરમાણુ એવો શબ્દ વાપરે તો H વપરાય, હાઇડ્રોજન વાયુ કહે તો H2 વપરાય, હાઇડ્રોજન અણુ કહે તો પણ H2 જ વપરાય। કારણ કે હાઇડ્રોજન છે દ્વિપરમાણવીય અણુ છે, દ્વિપરમાણવીય અણુ એટલે કે 2 પરમાણુનો બનેલો અણુ, આ 2 પરમાણુ હાઇડ્રોજન છે દ્વિપરમાણવીય અણુ જ હોય ઓલરેડી, જેમ કે ઓક્સિજન પણ દ્વિપરમાણવીય અણુ છે એટલે કે O2 સ્વરૂપે જ હોય, તો 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ એટલે કે H2, 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ એટલે કેટલા મોલ, તો કે 1 મોલ, કારણ કે 1 હાઇડ્રોજન નો પરમાણુ ભાર કેટલો, તો કે 1, તો 2 હાઇડ્રોજન નો પરમાણુ ભાર કેટલો, તો કે 2, તો 2 ગ્રામ એનો મતલબ કે 1 મોલ, 1 મોલ H2 અણુ, તો અથવા 1 મોલ હાઇડ્રોજન વાયુ અથવા 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ, 1 મોલ હાઇડ્રોજન વાયુ કહેશે અથવા 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ કહેશે, બે નું મિનિંગ એમ જ થાય, કારણ કે 1 મોલ નું દળ કેટલું થશે, તો કે 2 ગ્રામ થશે, રાઈટ। એટલે 2 ગ્રામ હાઇડ્રોજન વાયુ અથવા 1 મોલ હાઇડ્રોજન વાયુ, એમાં કેટલા હાઇડ્રોજનના અણુઓ હોય, હાઈડ્રોજનના અણુઓ એટલે H2 અણુ, હાઇડ્રોજનના અણુ એટલે H2 અણુ કેટલા હોય, તો કે 6.022×10³³ એનો મતલબ આમાંથી સપોઝ હું ધાર કાઢી નાખું તો 6 0 બગડો અને એની પાછળ 20 મીંડા, 60 22 અને એની પાછળ 20 મીંડા, 6 0 2 2 0 0 0 0 0 એમ 0 0 કરતા પાછળ 20 મીંડા, એટલા બધા અણુઓ હોય। તમે ટેક્સ્ટબુકમાં લખેલું હશે પણ અહીંયા પછી મારા બોર્ડની થોડી મર્યાદા છે એટલે મેં ના લખ્યું, બરાબર। હવે એવું લખવા જાય તો અઘરું થઈ જાય અત્યારે, દાખલા તરીકે હાઇડ્રોજન પરમાણુ નું દળ કહે તો હાઇડ્રોજન પરમાણુ નું દળ કેટલું, તો કે 0.0 કેટલા, તો કે 23, પછી 6 0 6 0.00000 એમ 23 0 166, 23 વખત 0 166 ગ્રામ, કે ભાઈ અઘરું થાય। હવે આ તો ખાલી લખવાની વાત છે, હવે એના સરવાળાને બાદ બાકી કરીએ, ગુણાકાર ભાગાકાર ક્યાંક એના પૂછ્યા હોય તો એ 3-4 વાર લખીએ તો પેપર પૂરું થઈ જાય, એ સાચું પડે નહીં, એ બીટા ગણવામાં જાય, સાચા લખે ખોટા લખે, રાઈટ। એટલે ટૂંકમાં કહેવાનો મતલબ કે એ વધારે પડતા પ્રોબ્લેમ્સ ક્રિએટ કરે, એ એટલું ઈઝી ન પડે, થોડું અઘરું પડે, થોડું વિચિત્ર પડે, ભૂલો પડવાની સંભાવનાઓ વધી જાય, ટાઈમ કન્ઝ્યુમિંગ થાય, વધારે સમય બગડે એવી ગણતરીઓમાં, તો સરળ પડે એટલા માટે શું કરવું, તો કે સરળ પડે એટલા માટે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં દર્શાવવું એવું કીધું છે।
સરળ પડે એટલા માટે શું કરવાનું વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં દર્શાવવું એટલે અને દશાંશ પદ્ધતિમાં એટલે કે 10 ની ઘાતમાં દર્શાવી દેવાનું તો શું કર્યું આપણે તો કે 6 પછી 0 22 અને એની પાછળ 20 મીંડા વાળી આખી સંખ્યા છે એટલે શું કર્યું આપણે તો કે એક આંકડા પછી પોઈન્ટ મૂકી દીધો અને પાછળ જેટલા હોય ને 0 એટલે 10 ની ઘાત એટલે 60 22 હતા તો એક આંકડા પછી પોઈન્ટ મૂકી દો અને પાછળ તમે ગણશો તો કેટલા છે તો કે 23 છે આ 3 અને એની પાછળ 20 મીંડા છે એટલે ટોટલ 23 એટલે 10 ની 23 ઘાત લખવાની તો એ 6 0 22 ની પાછળ 20 મીંડા આવડી સંખ્યા લખવાની બદલે 6 0 22 ગુણે 10 ની 23 ઘાત લખો તો એ વધારે સરળ પડે વધારે ઈઝી પડે તો આ રીતે લખાય છે ઈ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ કહેવાય એવી જ રીતે હાઇડ્રોજન પરમાણુ દળ છે એ મેં કીધું એમ પોઈન્ટ પછી 23 વખત 0 166 એવું લખવાને બદલે શું કર્યું તો કે 1.66 અને પછી આગળ મીંડા ગણી લીધા કેટલા તો કે એની આગળ ટોટલ આમાં આવ્યા જાવ એટલે 24 વખત થાય એટલે 10 ની માઇનસ 24 ઘાત ગ્રામ થાય ટૂંકમાં એક આંકડા પછી પોઈન્ટ મૂકી દેવાનો અને બાકીની બધી જ સંખ્યા 10 ની ઘાતમાં જવા દેવાની એટલે ઈ થઈ ગઈ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ આ ક્યાં ખાસ કામ આવે તો કે પ્લાન્ક અચળાંકની કિંમત હોય 6.626 × 10⁻²⁴ અથવા 27 અથવા 34 જૂલમાં કે અર્કમાં એ પ્રમાણે પ્રકાશની ગતિ હોય કોણ ઉપરનો વીજભાર કેટલો છે વગેરે બધામાં આવડી મોટી મોટી સંખ્યા હોય છે 10 ની આટલી ઘાત ની 10 ની એટલી ઘાત હવે એવું બધું ઘાતમાં ના મૂકીએ અને એમનેમ જો સંખ્યાઓ લખીએ તો ખરેખર એની ગણતરી બહુ અઘરી થઈ જાય એટલે એટલા માટે થઈને આવી બધાય જ્યાં જ્યાં આવી વસ્તુઓ છે ત્યાં બધે આપણે 10 ની ઘાતનો ઉપયોગ કરીએ છીએ તો એ 10 ની ઘાતનો ઉપયોગ જે ગોઈતો છે એ ખરેખર બહુ ઉપયોગી છે બહુ કામનો છે અને બહુ સરળતા આપણને અપાવે છે દાખલા તરીકે એકાદ બે ઉદાહરણ લખીએ તો ઘાતાંકીય સંખ્યામાં દર્શાવવામાં આવે છે એટલે આવડી મોટી સંખ્યા હોય તો એને ઘાતાંકીય સંખ્યા દર્શાવે છે આ એકચ્યુઅલી આપણે શેમાં દર્શાવી છે ઘાતાંકીય સંખ્યામાં ઘાત વાળી સંખ્યામાં રાઈટ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ મેં કીધું કે ઘાત વાળી સંખ્યામાં દર્શાવવાનું એ પાછું કેમ તો કે એક આંકડા પછી પોઈન્ટ રાખવાનું અને આપણે જેટલા દાખલાઓ ગણી એમાં કીધું હોય ના કીધું હોય આપણે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ જવાબ લખના એટલે એક જે જવાબ આવે એને એક આંકડા પછી પોઈન્ટ મૂકી બાકી બધી ઘાત લખી અને જવાબ લખવાનો થશે કોઈ પણ દાખલો ગણીએ આપણે કેમેસ્ટ્રીનો એમાં એક આંકડા પછી પોઈન્ટ રાખવાનો બાકી બધું ઘાતમાં જવા દેવાનું રાઈટ દાખલા તરીકે અહીંયા આપણે એક સંખ્યા આપી છે 232.508 શું સંખ્યા આપી છે 232.508 તો એ 232.508 છે એ તો આમ નાની સંખ્યા છે કે સર એવડી મોટી નથી પણ છતાં વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ લખવું હોય તો કે તો મેં હમણાં કીધું એમ એક આંકડા પછી પોઈન્ટ રાખી બાકી બધી ઘાત ચડાઈ જાય ઓકે તો 232.508 માં એક આંકડા પછી પોઈન્ટ એટલે અહીંયા પોઈન્ટ આવી જશે એનો મતલબ કે શું થશે તો કે 2.32508 અને અહીંયા પોઈન્ટ હતો એને તમે બે સ્થાન આમ ખસેડો બે સ્થાન આમ ખસેડો એટલે કે કેટલી ઘાત આવશે તો કે 10 ની 2 ઘાત સમજાય છે 10 ની 2 ઘાત આવશે એવી જ રીતે પોઈન્ટ ત્રિપલ ઝીરો સોળ એને આપણે લખવું હોય તો કે એક આંકડા પછી પોઈન્ટ તો કે એક આંકડા પછી એમ નહીં મૂળ આંકડાઓ 1 થી 9 વચ્ચેનો આંકડો છે અહીંયા તો કે આ રહ્યો 16 બરાબર તો અહીંયા પોઈન્ટ મૂકવો પડશે અચ્છા અહીંયા પોઈન્ટ મૂકીએ એટલે આવશે શું 1.6 પોઈન્ટ કેટલા આંકડા ખસ્યો તો કે 1 2 3 4 આંકડા જમણી બાજુ ખસ્યો છે 4 આંકડા ખસ્યા તો -4 ઘાત આવશે આમાં 2 આંકડા ડાબી બાજુ ખસ્યો તો અહીંયા 1 ને 2 2 આંકડા ડાબી બાજુ એટલે 10 ની 2 ઘાત પ્લસ લખતા હતા એમાં 4 આંકડા જમણી બાજુ એટલે -4 જમણી બાજુ તો માઇનસ ડાબી બાજુ તો પ્લસ જેટલા આંકડા થશે આમાં 2 આંકડા ખસ્યું તો એટલે 2 ઘાત આમાં 4 આંકડા ખસ્યું તો એટલે 4 ઘાત આમાં ડાબી બાજુ ખસ્યું તો એટલે પ્લસ ઘાત આમાં જમણી બાજુ ખસે એટલે માઇનસ ઘાત રાઈટ તો કોઈ પણ જવાબ આપણે માની લો કે કોઈ દાખલો ગણે આવો જવાબ આવ્યો તો આવી રીતે નહીં લખવાનો કેવી રીતે લખી નાખવાનો એને છેલ્લે 1.6 × 10⁻⁴ એ સાયન્ટિફિક મેથડ થઈ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ થઈ રાઈટ હવે આપણને થોડાક સાદા ગુણાકાર અને ભાગાકાર ગણતા શીખડાવ્યા છે આમ તો તમને આવડતા જ હોય પણ આમ છતાં મેં તમને કીધું એમ કે આ ચેપ્ટર જ આપણું બેઝિક છે બધી નાની નાની બેઝિક વસ્તુઓ શીખવાની છે અને ખાસ થેન્ક યુ કેવું છે કે સ્ટુડન્ટ્સ તમે લોકો વિડીયો સારી રીતે જોવો છો મને ક્વેશ્ચન્સ પણ ક્વેરીઝ પણ આવે છે અને ખાસ તમારી કોમેન્ટ્સ પણ આવે છે સારી અને તમારી સારી કોમેન્ટ આવે છે તો એનાથી મને પણ થોડોક ભણાવવાનો ઉત્સાહ જાગે છે ફાઇન સો થેન્ક યુ ફોર યોર નાઇસ ગુડ એન્ડ પોઝિટિવ કોમેન્ટ્સ ગુણાકાર અને ભાગાકાર શીખવા છે આવડતા જ હોય છતાં એકવાર જોઈ જઈએ અહીંયા એક આપણને રકમ આપી છે 5.6 × 10⁵ ઘાત
गुणिया 6.9 गुणिया 10 ની 8 ઘાત રાઈટ આવું આવ્યું છે તો હવે આનો ગુણાકાર કરવો હોય તો શું કર નાખવાનું તો કે ઘાત ને જુદી રાખી દેવાની એટલે પહેલા બંને ઘાત છે કઈ છે 10 ની 5 અને 10 ની 8 તો એને થોડી અલગ રાખી રાઈટ હવે તો કે આ વધ્યું શું તો કે 5.6 અને 6.9 એમનો ગુણાકાર કરી દીધો એટલે આપણે લખ્યું 5.6 6.9 5.6 ગુણ્યા 6.9 અચ્છા ઘાત છે એમાં આધાર સરખો હોય અને ગુણાકાર હોય તો ઘાતનો સરવાળો થાય તો બેયમાં આધાર સરખો છે બે 10 ની જ ઘાત છે તો ઘાતનો સરવાળો કરી દે એટલે 5.6 ગુણ્યા 6.9 એઝ ઇટ ઇઝ રહેશે અને ઘાત તો કે 10 ની 5 ઘાત પ્લસ 10 ની 8 ઘાત એટલે કે 10 ની 5 પ્લસ 8 10 ની 5 પ્લસ 8 અચ્છા 5.6 ઇન્ટુ 6.9 એઝ ઇટ ઇઝ રાખીએ અને આ કેટલી થઈ ગઈ તો કે 8 ને 5 13 એટલે ગુણ્યા 10 ની 13 ઘાત અને 5.6 ગુણ્યા 6.9 નો ગુણાકાર કરો એટલે કેટલું આવશે 38.64 ગુણ્યા 10 ની 13 ઘાત આ પણ જવાબ જ છે પણ એ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં નથી તો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં લેવું હોય તો કે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં એક આંકડા પછી પોઈન્ટ મૂકવાનો તો પોઈન્ટ અત્યારે અહીંયા છે એક આંકડા પછી મૂકવો હોય તો ક્યાં લઈ જવું પડશે તો કે એક સ્થાન ડાબી બાજુ ખસવું પડશે એક સ્થાન ડાબી બાજુ ખસો તો શું આવશે તો કે 3.864 તો કે 3.864 ફાઈન આવી ગયું છે ઓકે અને પોઈન્ટ કેટલા ખસશે તો કે 1 ઘાતમાં 1 નો ફેરફાર થશે પ્લસ આવશે કે માઈનસ આવશે તો કે પ્લસ આવશે એક સ્થાન ડાબી બાજુ ખસ્યું છે પ્લસ 1 13 હતી ને પ્લસ 1 કરો તો કેટલી ઘાત થઈ જશે 14 તો ખાલી પ્લસ 1 લખતા ને ઓલું 13 છે દેવું સમજો ને આમાં ટૂંકમાં જે ઘાત હોય ને એમાં પ્લસ 1 કરવાનું થશે સો આન્સર વિલ બી 3.864 ઇન્ટુ 10 ટુ 14 ફાઈન બીજો ગુણાકાર આપ્યો છે કે 9.8 ગુણ્યા 10 ની માઈનસ 2 ગુણ્યા 2.5 ગુણ્યા 10 ની માઈનસ 2 અચ્છા આમાં ઘાત 10 ની માઈનસ 2 10 ની માઈનસ 6 ભાઈનો આધાર સરખો છે એટલે છેલ્લે ઘાતનો સરવાળો થશે એ આપણે સમજી ગયા હોશિયાર છીએ સમજી જઈએ ને યાર ઓકે આ ભાઈનો ગુણાકાર કરવાનો છે તો કરી દે 9.8 ગુણ્યા 2.5 તો 9.8 ગુણ્યા 2.5 અને 10 ની માઈનસ 2 પ્લસ 10 ની માઈનસ 6 10 ની માઈનસ 2 પ્લસ 10 ની માઈનસ 6 ઓકે 9.8 ગુણ્યા 2.5 નો ગુણાકાર કેટલો થશે તો કે 24.50 કેટલો થશે 24.50 અને આમાં તો કે પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 6 અને માઇનસ 2 માઇનસ માઇનસ પાછું પ્લસ તો પ્લસ માઇનસ માઇનસ એટલે અહીંયા આવું થયું માઇનસ 2 માઇનસ 6 એન્ડ ધેટ માઇનસ માઇનસ પ્લસ સો વી હેવ 8 બટ ધ સાઇન વિલ બી ઓફ અ ગ્રેટર વન સો માઇનસ 8 આમનું સાદું ઉપાય કો ઘાતનું કદાચ નો સમજાય તો ઓકે તો આમનો ગુણાકાર કેટલો થયો છે 24.50 અને 10 ની કેટલી ઘાત આવી તો કે -8 આ પણ જવાબ જ છે પણ વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ નથી તો એને ફેરવવા છે અચ્છા ફેરવવા છે તો 2.450 એક આંકડા પછી પોઈન્ટ રાખવાનો હોય ને એક આંકડા પછી પોઈન્ટ રાખવાનો મતલબ આપણે આમને અહીંયા ખસવો પડશે તો જવાબ આવશે 2.45 તો 2.450 અને ઘાત હશે એમાં 1 નો પ્લસ કરવું પડશે તો -8 પ્લસ 1 માઇનસ 8 માં શું કરવું પડશે તો કે પ્લસ 1 કરવું પડશે એટલે આવશે કેટલું તો કે -7 સમજાય છે ફાઈન બે ગુણાકારના ઉદાહરણ છે એક ભાગાકારનું ઉદાહરણ છે અહીંયા અહીંયા ઉદાહરણમાં એવું કીધું છે 2.7 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત 2.7 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત છેદમાં 5.5 ગુણ્યા 10 ની માઇનસ 4 ઘાત સો ફર્સ્ટ ઓફ ઓલ આમનો ભાગાકાર કરી નાખીએ એટલે કે 2.7 ભાગ્યા 5.5 ઓકે વેરી ગુડ અને 10 ની માઇનસ 3 માઇનસ 10 ની માઇનસ 4 10 ની માઇનસ 3 ભાગાકાર હોય તો માઇનસ થઈ ને આમાં જેમ ગુણાકાર હોય ને તમે પ્લસ કરતા હતા એમ ભાગાકાર હોય તો શું થશે તો કે માઇનસ થશે તો માઇનસ 3 માઇનસ માઇનસ 4 ઓકે તો આમનો ભાગાકાર કેટલો થયો 2.7 ભાગ્યા 5.5 કેટલો આવ્યું તો કે 0.4909 શું આવ્યું 0.4909 અને આ માઇનસ માઇનસ 4 એવું માઇનસ માઇનસ પ્લસ એટલે આમની ઘાત થઈ કેટલી તો કે -3 + 4 -3 + 4 વિલ ગીવ અસ પ્લસ 1 એટલે શું ઘાત આવી તો કે 10 ની 1 ઘાત 0.4909 ઇન્ટુ 10 ટુ 1 અચ્છા હવે આપણે વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ જવાનું છે અને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ મુજબ જાવ તો એક આંકડા પછી પોઈન્ટ એક આંકડા પછી પોઈન્ટ એટલે 4.909 તો 4.909 તો આવી ગયું તો કે યસ સર આવી ગયું અને તો કે ઘાત જમણી બાજુ એક ખસી છે એટલે એકનો ઘટાડો કરવો પડશે 10 ની 1 ઘાત જ હજી એક ઘટાડના એટલે 0 ઘાત 0 ઘાત લખવાની જરૂર નહીં બીકોઝ એનીથિંગ રેસ્ટ ટુ 0 ઇઝ ઓલવેઝ 1 કોઈ પણ ની 0 ઘાત એટલે 1 તો કેટલું આવ્યું તો કે 4.909 બસ ઈ છે
ओके सो राइट इट डाउन ओके लास्ट जे आपणे आमां ભાગાકાર વાળું જે ઉદાહરણ જોયું એમાં તમારી ટેક્સ્ટબુક માં પ્રિન્ટિંગ મિસ્ટેક હશે ઘાત માં બરાબર એટલે આપણે જે કહ્યું છે સાચું છે તમે તમારે તે ટ્રાય કરી જોજો રાઈટ એટલે ટેક્સ્ટબુક માં એ કરેક્શન કરવાનું થશે લગભગ પેજ નંબર 9 હશે તમારી ટેક્સ્ટબુક માં રાઈટ તો પેજ નંબર 9 ઉપર એક કરેક્શન કરવાનું થશે કરી લેજો ઓકે સેમ એવી જ રીતે સાદા સરવાળો અને બાદબાકી ગણવાના છે હવે સરવાળો અને બાદબાકી ગણીએ તો એમાં થોડું અલગ થશે જો ગુણાકાર માં શું કહ્યું તો કે ઘાત નો સરવાળો કરો ભાગાકાર માં શું કરવાનું તો કે ઘાત ની બાદબાકી કરવાની હવે સરવાળા ને બાદબાકી માં શું કરવાનું તો કે દાખલા તરીકે અહીંયા આપણે 6.65 ગુણ્યા 10 ની 4 ઘાત 6.65 ગુણ્યા 10 ની 4 ઘાત અને 8.95 ગુણ્યા 10 ની 3 ઘાત એમનો સરવાળો કરવાનું કીધું છે ઓકે તો સૌથી પહેલા શું કરવાનું તો કે બે માં એક ગઈ ઘાત છે જો ઘાત વાળા ની જે અહીં આપણે શીખીએ છીએ ઘાત વાળા પદ માટે તો સૌથી પહેલા શું કરવાનું સરવાળો કે બાદબાકી કરવી એટલે પહેલા બે ની ઘાત સરખી કરી નાખવાની अच्छा तो एक ने दस ने चार घात है एक ने दस ने त्रण घात है तो वही पाछो प्रश्न है सर दस ने चार घात करवानी बे नी के बे नी दस ने त्रण करवानी तो के दैट डिपेंड्स ऑन यू तुमने एम थाय के मार दस ने चार करवी छे तो ही चालशे तुमने एम थाय के मार बे नी दस ने त्रण करवी छे तो ही चालशे व्हाटएवर बी द चेंज विल कम्फर्टेबल राइट अने साचुं ज पड़शे जरा जवाब आवशे ई सेम ज आवशे एटले तमे बे सरखी करवी एटले जो चार करवी होय तो आने काई नथी करवानो आनी दस ने चार घात करी नाखवानी अने जो त्रण करवी होय तो आने काई नथी करवानो आने दस ने त्रण घात मां फेरवानो ओके दाखला तरीके અહીંયા મે ફેરવું છે 2 ને 10 ની 4 ઘાતમાં પહેલા બંનેના ઘાતાંક સરખા કરવા એટલે કે ઘાત સરખી અચ્છા શું કર્યું મે તો કે 2 ને 10 ની 4 ઘાતમાં ફેરવા છે એટલે શું કરવાનું તો કે જો આમને તો 10 ની 4 ઓલરેડી છે તો એમાં કંઈ કરવાનું થાતું નથી તો એ એઝ ઇટ ઇઝ લખી રાખવાનું મતલબ 6.65 ગુણ્યા 10 ની 4 ઘાત પ્લસ અહીંયા 10 ની 3 ઘાત છે એને 4 ઘાત કરવી છે મતલબ તમારે શું કરવું છે તો કે ઘાતમાં 1 નો વધારો કરવો છે યાદ કરો ઘાતમાં 1 નો વધારો કરવો હોય તો ક્યારે કરતા હતા તો કે પોઈન્ટ 1 ડાબી બાજુ ખસે તો મતલબ 8.95 છે એમાં હું એક ડાબી બાજુ ખસેડી દઉં એટલે 0.895 થઈ જાય શું થઈ જાય 0.895 ગુણ્યા 10 ની 4 ઘાત સમજ પડે 10 ની 3 માંથી 10 ની 4 ઘાત કરી મતલબ મે ઘાતમાં 1 નો વધારો કર્યો ઘાતમાં 1 નો વધારો ક્યારે થતો તો કે પોઈન્ટ 1 સ્થાન ડાબી બાજુ ખસતો તો તો આમાં પોઈન્ટ અહીંયા છે એટલે 1 સ્થાન ડાબી બાજુ ખસાડો હવે કે તો પોઈન્ટ 8 થઈ ગયું પોઈન્ટ 8 એટલે 0.8 જ થયું રાઈટ 10 ની 4 ઘાત અચ્છા હવે તો કે આમાંય 10 ની 4 આમાંય 10 ની 4 બે સરખું થઈ ગયું હવે શું કરવાનું તો કે કાઈ નહીં કરવાનું જે સંખ્યાઓ છે એનો સરવાળો કરવાનો એટલે કે 6.65 પ્લસ 0.895 6.65 प्लस 0.895 બંને માંથી કોમન શું નીકળતો કે 10 ની 4 તો કે આખાને ઇનટુ 10 ની 4 ઘાત આમનો ટોટલ કરો એટલે આવશે 7.545 7.545 અને 10 ની 4 ઘાત ઓકે ઘણાને પ્રશ્ન છે સર ફાઇન ચલો માની લો મે આને 10 ને 3 માં કન્વર્ટ કર્યું હોય આને એમ નમ રહેવા દીધું તો અહીંયા ગુણ્યા 10 ની 3 ઘાત આવત ને અને અહીંયા 10 ની 3 ઘાત આવત તો જવાબ માં 10 ની 3 ઘાત નો આવત તો તો કઈ જવાબ બદલી ગયો ને તો કે ન બદલત કારણ કે અહીંયા પોઈન્ટમાં ફેરફાર આવે અહીંયા પણ પોઈન્ટમાં ફેરફાર આવે ને અહીંયા પોઈન્ટમાં ફેરફાર આવે તો વૈજ્ઞાનિક સંગત પદ્ધતિ પ્રમાણે લખત તો એક આંકડા પછી પોઈન્ટ આવવો જોઈએ તો વળી પાછું તમે ફેરવત એટલે આ જવાબ આવત રાઈટ એ રીતે કરશો તો જશે ટ્રાય કરજો ખાસ ઓકે એક બાદબાકીનું ઉદાહરણ છે અહીંયા આપણે કહ્યું છે 2.5 ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત માઇનસ 4.8 ગુણ્યા 10 ની માઇનસ 3 ઘાત અચ્છા બાદબાકી કે સાથે બાદબાકી જ કરવી છે 10 ની માઇનસ 2 ઘાત 10 ની માઇનસ 3 ઘાત તો પહેલું શું કરવું પડશે 2 ની ઘાત સરખી કરવી પડશે એટલે કે પહેલા બંનેના ઘાતાંક સરખા કરો તો માઇનસ 2 કરીએ માઇનસ 3 કરીએ તો કે કંઈક કરીએ માન લ્યો કે માઇનસ 2 એઝ ઇટ ઇઝ રહેવા દે અને અહીંયા હું માઇનસ 3 માંથી માઇનસ 2 કરું છું ફાઇન તો માઇનસ 2 2 માં કરી નાખું જો કા 2 માં માઇનસ 2 રાખવાની કા 2 માં માઇનસ 3 રાખવાની ફાઇન તો આ એઝ ઇટ ઇઝ રાખો એટલે 2.5 ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત 2.5 ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત માઇનસ અને આને તો કે માઇનસ 3 માંથી માઇનસ 2 એ ભાઈ માઇનસ 3 માંથી માઇનસ 2 એટલે તમે શું કહ્યું ઘાત વધેલી કે ઘટાડી 3 માંથી 2 ઘટાડ્યું પણ માઇનસ 3 માંથી માઇનસ 2 એટલે વધારી માઇનસ 3 નાના કહેવાય માઇનસ 2 મોટા કહેવાય મતલબ માઇનસ 3 માંથી માઇનસ 2 કરીએ છીએ ઘાત વધારીએ છીએ ઘાતમાં 1 નો વધારો કરવો હોય તો કે તો સર પોઈન્ટ ને એક સ્થાન ડાબી બાજુ ખસેડો પોઈન્ટ ને એક સ્થાન ડાબી બાજુ ખસેડો એટલે અહીંથી પોઈન્ટ છે એ ક્યાં જતો રહે તો કે આગળ મતલબ પોઈન્ટ 48 એટલે કે 0.48 ગુણ્યા 10 ની માઇનસ 2 ઘાત રાઈટ
હવે માઈનસ 2 2 માં છે એ કોમન નીકાળી દીધો તો 2.5 માઈનસ 0.48 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત 2.5 માંથી 0.48 જાય તો શું રહેશે તો કે 2.02 અને 10 ની માઈનસ 2 પણ જે જવાબ ચાલે અને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં ફેરવવો પડશે સર ઈ કે સરખું જો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં જ છે ઈ કેમ ખબર પડી તો કે એક આંકડા પછી પોઈન્ટ છે અને બાકીનું બધું ઘાતમાં છે તો વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિ થઈ રાઈટ નોટ ઇટ ડાઉન